આમ તો સુરત ડાયમંડ સિટી તરીકે વિશ્વભરમાં નામના મેળવી ચૂક્યું છે, ત્યારે હવે વિશ્વભરના હીરા ઉદ્યોગકારો સુરતમાં આવે તે માટે વિશ્વનું સૌથી મોટામાં મોટું ડાયમંડ હબ સુરત ડાયમંડ બુર્સ તૈયાર થવા જઈ રહ્યું છે। સુરતમાં નિર્માણ પામનાર ડાયમંડ બુર્સ ખાતે ઇન્ટરનેશનલ બેંક, કસ્ટમ હાઉસ, 5 સ્ટાર હોટેલ્સ અને રેસ્ટોરન્ટ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે। આ સિવાય એસી, ટેક્સી વ્યવસ્થા તેમજ દરેક બિલ્ડિંગને જોડતો એસ્કેલેટરની પણ વ્યવસ્થા કરાશે। આમ સમગ્ર હીરા ઉદ્યોગ એક છત નીચે આવી જશે। ડાયમંડ બુર્સ બન્યા પછી સુરતના હીરા ઉદ્યોગની અંદર એક જ જગ્યાએ મોટા પ્રમાણમાં ટ્રેડિંગ થશે। જ્યારે સુરત એક મેન્યુફેક્ચરિંગ હબ છે તો સ્વાભાવિક રીતે બહારના બાયરોને એમ થશે કે અમને ડિરેક્ટ માલ અહીંથી મળે છે, એટલે એનું એક ખાસ આકર્ષણ રહેશે। ડાયમંડ બુર્સની ડિઝાઇન હાલ વિચારણા હેઠળ છે અને તેના કેન્દ્રમાં ડાયમંડ જ રખાશે। હાલની ડિઝાઇન મુજબ 8 ટાવર્સની વચ્ચેના વિશાળ ડોમને હીરાનો આકાર આપવાનું પ્લાનિંગ છે। આ એક જ કેમ્પસમાં કુલ 10,000 ઓફિસ હશે અને તેની સાઇઝ 300 ફૂટથી માંડીને 50,000 સ્ક્વેર ફૂટ સુધીની હશે। સુરત ડાયમંડ બુર્સના સમગ્ર પ્રોજેક્ટને આગામી વર્ષ 2019ના ડિસેમ્બરની 31મી સુધીમાં સંપન્ન કરવાનો ટાર્ગેટ છે। 5,67,510 ક્યુબિક મીટર કોન્ક્રીટ, 2,27,010 મેટ્રિક ટન રેતી, 7,37,760 મેટ્રિક ટન સ્ટીલ, 66,735 મેટ્રિક ટન એલિવેશન માટેનું સ્ટીલ। દુનિયાનું નંબર 1 આ ડાયમંડ બુર્સ બનશે। 100 હીરામાંથી 90 હીરા સુરતમાં અહીંયા પોલિશ થાય છે, તો દુનિયાના નંબર 1 ડાયમંડ બુર્સ સુરતમાં બને અને રો મટીરિયલ દેશના અન્ય દેશોમાં નીકળે છે સીધું સુરત આવે। એવી જ રીતે વિશ્વભરના બાયરો પોલિશ ડાયમંડ લેવા માટે સુરત આવે, એ ઉદ્દેશ સાથેનું આ વર્લ્ડ ક્લાસનું તમામ સુવિધા સાથેનું એક આ બુર્સ બનશે। 15મી ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી આનંદીબહેન પટેલ અને રાજ્યના ઉદ્યોગ મંત્રી સૌરભ પટેલ સહિતના અગ્રણીઓની હાજરીમાં આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવશે। ધનરાજ બાગલે, સંદેશ ન્યૂઝ, સુરત।